હેલો ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગ જીઓટેકનિકલ એન્જિનિયરિંગમાં આપણે લાસ્ટ લેક્ચરની અંદર સ્ટેબિલિટી ઓફ સ્લોપ્સ નામનું ચેપ્ટર સ્ટાર્ટ કરેલું હતું. તેની અંદર આપણે ટોપિક ઇનફાઇનાઇટ એન્ડ ફાઇનાઇટ સ્લોપ, પછી ત્યારબાદ આપણે ટાઈપ્સ ઓફ સ્લોપ અને બીજા કેટલાક ટોપિક વિશે અભ્યાસ કરેલો. આજના લેક્ચરની અંદર આપણે બીજા ટોપિક વિશે વાત કરવાની છે, તો ચાલો આપણે શરૂઆત કરીએ. આજના લેક્ચરનો આપણો ફર્સ્ટ ટોપિક છે સ્ટેબિલિટી ઓફ ઇન્ફાઇનાઇટ સ્લોપ ઓફ પ્યોરલી કોહેઝનલેસ સોઇલ્સ. એટલે કે ઇન્ફાઇનાઇટ સ્લોપ માટે આપણે સ્ટેબિલિટી ચેક કરવાની છે અને કેવું હોય તો કે પ્યોરલી કોહેઝનલેસ સોઇલ હોય. રેડી? એઝ શોન ઇન ફિગર. આપણે નેક્સ્ટ સ્લાઇડમાં આપણે ફિગર જોઈશું. DA represents the Mohr column strength involved or failure involved for a purely cohesive soil defined by the equation tau f is equal to c. If a line OF is drawn at a slope I, which cuts the strength involved at F, at which the shear strength tau is equal to the shear strength tau F, and hence the state of incipient failure is reached. For any depth z less than that represented by point F, the shear stress tau is less than the shear strength tau F, and hence the slope that represents. The factor of safety against failure for any depth z corresponding to point C1 is given by રેડી. કોઈ પણ પોઈન્ટ આગળની ફેક્ટર ઓફ સેફટી આપણને કેટલી મળે છે તો કે f is equal to tau f upon tau is equal to c by gamma z cos I into sin I. નામ આપી દો ને ઇક્વેશન નંબર 1. પછી આપણે જે આ ફિગર આપેલી છે, રેડી, નોર્મલ સ્ટ્રેસ જે રીતે આપણે ડ્રો કરેલું છે કે નોર્મલ સ્ટ્રેસ સિગ્મા અને શિયર સ્ટ્રેસ ટાઉ, પછી ઓ ડી એડી લાઇન શું દર્શાવે છે તો કે મોર કોલમ સ્ટ્રેન્થ ઇન્વોલ્વ દર્શાવે છે. ત્યારબાદ પછી કઈ તો કે C1 અને C2. C1 આગળ શું છે તો કે સિગ્મા ટાઉ અને ટાઉ એફ ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે સી એટલે કે કોહેઝન. તો ફિગર શેની છે? ફેલિયર કન્ડિશન ઓફ એન ઇન્ફાઇનાઇટ સ્લોપ ઓફ પ્યોરલી કોહેઝનલેસ સોઇલ એટલે એના માટે. ફોર ક્રિટિકલ ડેપ્થ z ઇઝ ઇક્વલ ટુ hc corresponding to point f, tau f is equal to tau, it means f is equal to 1. ક્રિટિકલ ડેપ્થ માટે z is equal to શું થશે તો કે hc corresponding to point f, tau f is equal to tau, it means the f is equal to 1. Hence from the equation ઉપરથી જો આપણે લઈએ તો gamma into hc cos I into sin I is equal to c. Therefore આપણે જો અહીંયા hc ને આપણે કરતા બનાવીએ તો શું થાય? રેડી? hc ને આપણે કરતા બનાવીએ તો જે hc ના ગુણાકારમાં હોય એ c ના કેમમાં આવી જાય? ડિવાઇડમાં વ્યુ જાય. રેડી? આ સિમ્પલ આપણે મેથ્સનો રૂલ છે કે જેને આપણે કરતા બનાવવું હોય એ એમના ક્યાં રહે તો કે એમના એમનમ રહી પોઝિશન ઉપર, એટલે hc આપણે અહીંયા રહી, પછી એના મલ્ટીપલમાં જેટલી વેલ્યુ હોય સી ને ક્યાં આવશે તો કે એના અપોનમાં એટલે ભાગાકારમાં આવશે. તો આવી ગઈ વેલ્યુ ગામા ઇન્ટુ પાછું ઝેડ અને કોસાઈ ઇન્ટુ સાઇનાઈ, એને નામ આપી દો ઇક્વેશન નંબર 2. પછી નેક્સ્ટ સ્ટેબિલિટી નંબર Sn ઇઝ ગિવન બાય, તો Sn કેવી રીતે આપણને મળશે તો કે Sn ઇઝ ઇક્વલ ટુ સી અપોન hc ઇઝ ઇક્વલ ટુ કોસાઈ ઇન્ટુ સાઇનાઈ. ઇક્વેશન નંબર એને કહેવાય 3 નંબરનું ઇક્વેશન એને આપી દો. ફ્રોમ ઇક્વેશન 1 એન્ડ 2, ઇક્વેશન 1 અને 2 ઉપરથી આપણે શું ફાઇન્ડ આઉટ કરી શકીએ તો કે f ઇઝ ઇક્વલ ટુ hc બાય h. પછી નેક્સ્ટ ન્યૂ ટોપિક, ધ સ્વેડિશ સર્કલ મેથડ. ધ મેથડ ડેવલપ્ડ બાય સ્વેડિશ એન્જિનિયર્સ assume that the sliding surface or the slipping surface is an arch of the circle. એટલે કે સ્વેડિશ એન્જિનિયર જે છે એને શું એઝ્યુમ કરેલું હતું તો કે જે સ્લાઇડિંગ સરફેસ છે અથવા તો સ્લીપિંગ સરફેસ છે એ શેની તો કે સર્કલની ત્રિજ્યાની. એટલે કે જે સર્કલની ત્રિજ્યા છે એ કેવી હોય છે તો કે સ્લાઇડિંગ સરફેસ અથવા તો સ્લીપિંગ સરફેસ હોય છે. આવું કોણે કીધેલું તો કે સ્વેડિશ એન્જિનિયરે. ધ ફોલોવિંગ ટુ કેસીસ આર કન્સિડર. એની અંદર આપણે બે કેસીસને કન્સિડર કરવામાં આવે છે. એક ફર્સ્ટ છે એનાલિસિસ ઓફ પ્યોરલી કોહેઝિવ સોઇલ, એટલે કે 5 ઇઝ ઇક્વલ ટુ 0, અને એનાલિસિસ ઓફ કોહેઝિવ ફ્રિક્શનલ સોઇલ એટલે કે C5 સોઇલ. ફર્સ્ટ આપણે વાત કરીએ ફાઈ ઇઝ ઇક્વલ ટુ 0 એનાલિસિસ પ્યોરલી કોહેઝિવ સોઇલ માટે. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે ફિગર જોવાની છે. ફિગર શોઝ અ ફાઇનાઇટ સ્લોપ AB, ધ સ્ટેબિલિટી ઓફ વિચ ઇઝ ટુ બી એનાલાઇઝ. એ ફિગર ઉપરથી ખબર પડે છે કે જે ફાઇનાઇટ સ્લોપ કયો છે તો કે AB, ધ સ્ટેબિલિટી ઓફ વિચ ઇઝ ટુ બી એનાલાઇઝ. એના ઉપરથી આપણે એની સ્ટેબિલિટી
ચેક કરવામાં આવે છે. ધ મેથડ કન્સિસ્ટ ઓફ એઝ્યુમિંગ અ નંબર ઓફ ટ્રાયલ સ્લીપ સર્કલ્સ એન્ડ ધ ફાઇન્ડિંગ ધ ફેક્ટર ઓફ સેફ્ટી ઓફ ઇચ. એટલે મેથડની અંદર શું કન્સિસ્ટ હોય છે તો કે નંબર ઓફ આપણે ટ્રાયલ સ્લીપ સર્કલ ડ્રો કરેલા હોય છે અને શું એમાં ફાઇન્ડ આઉટ કરવામાં આવે છે દરેકની ફેક્ટર ઓફ સેફ્ટી. ધ સર્કલ કરેસ્પોન્ડિંગ ટુ ધ મિનિમમ ફેક્ટર ઓફ સેફ્ટી ઇઝ ધ ક્રિટિકલ સ્લીપ સર્કલ. એ જે સર્કલની આપણે ઓછામાં ઓછી ફેક્ટર ઓફ સેફ્ટી ફાઇન્ડ આઉટ કરશું એને શું કહેવાય તો કે ક્રિટિકલ સ્લીપ સર્કલ. કેને કહેવાય ક્રિટિકલ સ્લીપ સર્કલ તો કે જે સર્કલની આપણે મિનિમમ ફેક્ટર ઓફ સેફ્ટી ફાઇન્ડ આઉટ કરીશું. મિનિમમ ફેક્ટર ઓફ સેફ્ટી ફાઇન્ડ આઉટ કરીશું એને કહેવાય ક્રિટિકલ સ્લીપ સર્કલ. પછી આપણે 5 = 0 એનાલિસિસનું આપણે ફિગર છે રેડી કે ઓ એ અને પછી કઈ લાઈન દોરેલી છે તો કે ઓ બી પછી આર એટલે એની શું થાય તો કે ત્રિજ્યા રેડિયસ જી પછી ટ્રાયલ સ્લીપ સર્કલ કયું આવેલું છે તો કે આને આપણે શું કહેવાય તો કે ટ્રાયલ સ્લીપ સર્કલ કહેવાય છે રેડી ટ્રાયલ માટેનું. લેટ એડી બી અ ટ્રાયલ સ્લીપ સર્કલ રેડી એડી એ થી લઈને જે ડી પોઈન્ટ સુધીનું છે એટલે એક સર્કલ થયું અને આપણે કઈ તો કે ટ્રાયલ સર્કલ તરીકે લેવાનું. ટ્રાયલ સ્લીપ સર્કલ વિથ આર એઝ ધ રેડિયસ આર એની શું થાય તો કે એની ત્રિજ્યા રેડિયસ એન્ડ ઓ એઝ ધ સેન્ટર ઓફ ધ રોટેશન અને જે ઓ પોઈન્ટ છે એનું શું થાય તો કે રોટેશન થાય કે જ્યાંથી આપણે એને ફેરવી શકીએ. Let W be the weight of the soil of the wedge ABDA of a unit thickness. W ક્યાં છે તો કે શું થશે તો કે વેઇટ થશે. શેનું થશે તો કે ABDA નો એટલે કે આ AB અને DA નો. અને એક્ટિંગ થ્રુ ધ સેન્ટ્રોઇડ એટલે ક્યાં લાગતું હશે તો કે સેન્ટ્રોઇડ એટલે કે એના G પાસે. The driving moment MD will be equal to the Wx bar where x bar is the distance of the line of action of W from the vertical line passing through the center of rotation O. Driving moment એટલે કઈ તો કે MD છે એ આપણને શું મળશે તો કે ડ્રાઇવિંગ મોમેન્ટ મળશે. એટલે કે જે રોટેશન થાય અને આપણને કંઈક મોમેન્ટ મળશે એ કેને બરાબર હશે તો કે Wx બાર ને ઇક્વલ ટુ હોય છે ઇઝ ધ ડિસ્ટન્સ કયું હોય છે તો કે લાઇન ઓફ એક્શન જે W હોય છે એ આપણે વર્ટિકલ લાઇનને પાસિંગ થઈ થ્રુ ધી સેન્ટર ઓફ રોટેશનમાં મળતું જોવા મળે છે. Hence the resisting moment mg will be equal to cu into L into R. The length of the slip surface AD is given by length માટેનું આપણને કંઈક ઇક્વેશન મળે છે શું છે તો કે L is equal to 2 pi R delta upon 360 degree where delta is equal to angle subtended by the arch of the slip circle at the center of the rotation O. 0 નથી એ O છે. પછી ડ્રાઇવિંગ મોમેન્ટ એટલે કે md is equal to wx bar. રેઝિસ્ટિંગ મોમેન્ટ એટલે શું થાય તો કે mr is equal to cu into L into R. પછી next the factor of safety F is given by mr upon md. આ ઇક્વેશન તમારે આવી ગયું હશે મોસ્ટની અંદર કદાચ કે ફેક્ટર ઓફ સેફ્ટી એટલે શું થાય તો કે રેઝિસ્ટિંગ મોમેન્ટ અપોન ડ્રાઇવિંગ મોમેન્ટ ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે વેલ્યુ પુટ કરવાની cu into L into R upon wx bar. Ultimately let cm is equal to mobilized shear resistance of the soil 5 is equal to 0 necessary for the equilibrium. Then wx bar is equal to cm into L into R. તો therefore અહીંયા આપણે જેમ આગળ પ્રોસેસિંગ કરી cm ને કરતા બનાવું તો શું થાય તો કે જે મલ્ટીપ્લાયમાં હોય L into R એ ગુણાકારમાં છે તો એ ક્યાં આવી જાય wx bar ના છેદમાં. Hence F is equal to cu upon cm. cu બરાબર cu into L into R divided by W. પછી સેકન્ડ આપણે 5 is equal to 0 એનાલિસિસ માટે જોવાનું છે કોહેઝિવ ફ્રિક્શનલ soil. In order to test the stability of the slope of a cohesive frictional soil, C5 soil, trial slip circle is drawn. Stability of slope આપણે cohesive friction soil માટે શું તો કે ટ્રાયલ સ્લીપ સર્કલ આપણે પહેલા સૌપ્રથમ ડ્રો કરવામાં આવે છે. The material above the assumed slip circle is divided into the conventional number of vertical strip or the slices as shown in figure. Next સ્લાઇડમાં આપણે ફિગર જોશું કે જે સ્લીપ સર્કલ આપણે ઘણા બધા પોર્શનની અંદર આપણે એને ડિવાઈડ કરવામાં આવે છે. કેવા તો કે વર્ટિકલ સ્ટ્રીપની અંદર the weight W of each side slice is assumed to act at its center. અને વેઇટ છે તે દરેક સ્લાઇસને એના સેન્ટરમાં
લાગે છે એવું એઝ્યુમ કરવામાં આવે છે. ઇફ ધ વેઇટ ઓફ each slice is resolved into the normal એટલે કે capital N and tangential T components, the normal component will pass through the center of rotation O and hence do not cause any driving moment on the slice. પછી આપણે નેક્સ્ટ સ્લાઇસ સર્કલ મેથડ એટલે કે C5 એનાલિસિસ માટેની ફિગર આપેલી છે. કેવી રીતે તમે જોઈ શકો છો કે જે T7 પછી T6 T5 T4 તો આ બધા શું છે સર્કલને આપણે વર્ટિકલ પોર્શન એને ભાગ કરેલા છે. રેડી, અલગ અલગમાં ડિવાઇડેડ કરેલા છે એને. પછી નીચે આપણે N કર્વ આપેલો છે, T કર્વ. If C is the unit cohesion and delta L is the curve length of each slice, then the resisting force from column equation is equal to the C delta L plus N tan phi. જો C છે યુનિટ કોહેઝન હોય અને ડેલ્ટા L છે કર્વ લેન્થ હોય કોઈ પણ સ્લાઇસની, તો રેઝિસ્ટિંગ ફોર્સ કોલમ ઇક્વેશન ઉપરથી શું થશે તો કે C ઇન્ટુ ડેલ્ટા L પ્લસ N ઇન્ટુ tan phi. For the entire slip surface AB we have, જો આપણે AB સરફેસ માટેની વાત કરીશું તો શું થશે તો કે the next any driving moment md is equal to r into sigma t, resisting moment mr is equal to r into bracket c into summation delta l plus tan phi પછી summation માં n bracket over where summation t is equal to algebraic sum of tangential component of weight of the slice. The summation of n is equal to algebraic sum of normal component of weight of the slice. The summation delta L is equal to length of slice surface AB. Therefore, L is equal to 2 pi r delta upon 360 degree. Hence, factor of safety against sliding શું થશે તો કે capital F is equal to mr upon md is equal to C into L plus tan phi into summation of n upon summation of t. A number of trial circle are chosen and ફેક્ટર ઓફ સેફ્ટી ઓફ ઇચ ઇઝ કમ્પ્યુટેડ. રેડી, એના ઉપરથી આપણે શું ફાઇન્ડ આઉટ કર્યું તો કે નંબર ઓફ ટ્રાયલ સ્લીપ માટેની ફેક્ટર ઓફ સેફ્ટી ફાઇન્ડ આઉટ થઈ ગઈ. જે લાસ્ટમાં આપણે ફાઇન્ડ શું કર્યું, આ કેપિટલ એફ છે તો એની શું થશે, આ ફેક્ટર ઓફ સેફ્ટી થશે. જે આપણું એમ હતો અથવા તો જે આપણે મેન ટાર્ગેટ હતો એ કમ્પ્લીટ થાય છે. The slice circle which gives the minimum factor of safety is the critical slip circle. જે સ્લીપ સર્કલ છે એ શું આપણને આપશે તો કે મિનિમમ ફેક્ટર ઓફ સેફટી શેના માટે તો કે ક્રિટિકલ સ્લીપ સર્કલ માટેનો. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આપણા જીઓટેકનિકલ એન્જિનિયરિંગનો લાસ્ટ લેક્ચર જોવાનો છે. રેડી, એની અંદર આપણે એક્ઝામ્પલ કાઉન્ટ કરીશું અને એની સાથે જ આપણે જીઓટેકનિકલ એન્જિનિયરિંગનો સિલેબસ કમ્પ્લીટ કરીશું.